નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન ચેપ્ટર 15 પ્રકાશ ની વાત કરીશું. પ્રકાશ વિશે આપણે ધોરણ 6 માં અભ્યાસ કરેલો છે કે વસ્તુમાંથી પ્રકાશ ઉત્પન્ન થાય, પ્રકાશનું પરાવર્તન, પડછાયો, બરાબર, આ બધી વસ્તુનો અભ્યાસ કર્યો છે. હવે એનાથી આગળ આપણે વિશેષ અભ્યાસ કરવાનો છે. તો એમાં આપણે જોયેલું હતું કે પ્રકાશ છે હંમેશા સીધી રેખામાં ગતિ કરે છે. પ્રકાશ હંમેશા સીધી રેખામાં ગતિ કરે. કોઈ મીણબત્તી મૂકેલી હોય અથવા તો બીજો કોઈ પણ પદાર્થ મૂકેલો હોય છે, તમે એક સીધી જે પાઇપ હોય એમાંથી જ્યારે તમે એને જોવો છો આંખ પર રાખીને, ત્યારે આપણને વસ્તુ દેખાય છે. પણ હવે એની જગ્યાએ પાઇપ થોડો વળેલો પાઇપ હોય અને તમે વસ્તુ એ જોવાનો પ્રયત્ન કરો તો આપણને વસ્તુ દેખાતી નથી, આપણે એ વસ્તુને જોઈ શકતા નથી. એનું કારણ શું છે? કારણ કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. જ્યારે પાઇપ આપણો જ્યારે વળેલો હશે ત્યારે પ્રકાશ જે સીધી રેખામાં આવતો હશે પછી આગળ પસાર થશે નહીં, એટલે આપણે એ વસ્તુ જોઈ શકતા નથી. એનો મતલબ એવો થયો પ્રકાશ હંમેશા સીધી રેખામાં ગતિ કરે. આપણે એના વિશે આગળ જોયેલું હતું કે પ્રકાશના સ્ત્રોત કુદરતી અને કૃત્રિમ, એટલે કે કુદરતી રીતે પ્રકાશ જ્યાંથી ઉત્પન્ન થતો હોય એને પ્રકાશના કુદરતી સ્ત્રોતો કહેવામાં આવે, અને કૃત્રિમ રીતે જ્યાંથી પ્રકાશ ઉત્પન્ન થતો હોય એને પ્રકાશના કૃત્રિમ સ્ત્રોત કહેવામાં આવે. પણ બધા માટે કુદરતી હોય કે કૃત્રિમ હોય સ્ત્રોત, પ્રકાશ જે ઉત્પન્ન કરે છે એ પ્રકાશ છે હંમેશા સીધી રેખામાં જ ગતિ કરતો હોય છે, બરાબર. હવે કોઈ પદાર્થ વડે પ્રકાશની દિશા બદલાઈ જવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહેવાય. કે જ્યારે પ્રકાશના કિરણો કોઈ દિશામાં આવી રહ્યા હોય ત્યારે વચ્ચે કોઈ વસ્તુ, વચ્ચે કોઈ પદાર્થ આવી જાય, પદાર્થ ઉપર પ્રકાશના કિરણો પડે છે અને એના ઉપર અથડાઈને એની દિશા બદલાઈ જાય, તો એ ઘટનાને કહેવામાં આવે છે પ્રકાશનું પરાવર્તન, બરાબર. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે અરીસો હોય, અરીસો આપણે જે રાખેલો છે એમાં આપણે એક બાજુના એંગલથી, બરાબર, એક્ઝેક્ટ સામેથી કરશું તો આપણને ખ્યાલ નહીં આવે, પણ આપણે શું થોડું ડાબી બાજુ અથવા તો થોડી જમણી બાજુથી આપણે ટોર્ચ કરવાની અથવા તો પેલી લેઝર લાઇટ આવે એ લેઝર લાઇટ અરીસા ઉપર કરવાની છે. તો હવે એમાં આપણે જોશું કે અરીસા ઉપર જે આપણે લાઇટ કરીએ છીએ ને, અહીંયા આપણે ઉભેલા છે, સામેની બાજુ અરીસો છે, થોડાક આપણે સાઈડમાં આવીને એમાં જ્યારે લાઇટ કરીએ છીએ એટલે ઈ લાઇટ છે એ પહેલા અરીસા ઉપર પડે છે, ત્યાંથી એ પ્રકાશના કિરણોથી પરાવર્તન પામીને આપણી આ બાજુની જગ્યા ઉપર જે દિવાલ હશે કે જે પણ વસ્તુ છે એના ઉપર પડે છે. એ ઘટના શું થઈ? પ્રકાશનું પરાવર્તન. એટલે કે અરીસાની જે સપાટી હતી એ સપાટી ઉપર પ્રકાશના કિરણો અથડાયા અને પોતાની દિશા બદલીને પાછા ફર્યા. જેમ કે અહીંયા આપણે બતાવ્યું છે કે આ બાજુથી આપણે ટોર્ચ છે ઓન કરીએ તો પ્રકાશના કિરણો છે અરીસા પર પડે છે, અરીસા પરથી અથડાઈને આ દિશામાં એ વહે છે. તો આ જગ્યા ઉપર જે વસ્તુ હશે ને, કોઈ વસ્તુ આપણે મૂકેલી હશે ને તો એના ઉપર આપણને આ ટોર્ચનું અંજવાળું દેખાશે. એનું કારણ શું છે? અહીંયા પ્રકાશનું શું થયું? પરાવર્તન. તો પ્રકાશનું પરાવર્તન કોને કહેવામાં આવે? તો કોઈ પદાર્થ વડે પ્રકાશની દિશા બદલાઈ જવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહેવામાં આવે છે. તો પ્રકાશની દિશા બદલાઈ જવાની ઘટના છે પ્રકાશનું પરાવર્તન. કેવા પદાર્થોમાંથી? કે લગભગ મોટા ભાગના પદાર્થો છે એ પ્રકાશનું પરાવર્તન કરતા હોય, બરાબર. આપણે જે પણ પદાર્થ જોઈએ છે એ પ્રકાશનું પરાવર્તન કરતો હોય એના કારણે જ આપણને દેખાય. જ્યારે એના ઉપર પ્રકાશ પડે છે, પ્રકાશ અથડાય અને આપણી આંખની અંદર પ્રવેશે ત્યારે એ વસ્તુ આપણે જોઈ શકીએ, બરાબર. એટલે જે પણ વસ્તુ આપણે જોઈએ છે બધી જ વસ્તુઓ છે એ પ્રકાશનું પરાવર્તન કરતી હોય. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કેટલીક ચકચકિત સ્ટીલની જે પ્લેટ હોય છે એ પ્લેટમાં આપણને પ્રકાશ, એટલે કે આ બધી વસ્તુ એવી છે કે જેમાં આપણે પ્રતિબિંબ જોઈ શકીએ, બરાબર. તો આપણે પ્રતિબિંબ જોઈ શકીએ એટલે એ પ્રકાશનું પરાવર્તન છે કે જેમાં આપણે જે છીએ એ વસ્તુ દેખાય. કેટલીક વસ્તુમાં આપણને પ્રતિબિંબ નથી દેખાતો પણ ત્યાં પ્રકાશ અથડાઈને આપણી આંખમાં તો આવતો જ હોય, બરાબર. તો પરાવર્તન એટલે કે આપણે પ્રતિબિંબ કઈ વસ્તુમાં જોઈ શકીએ છીએ. તો ચકચકિત સ્ટીલની જે પ્લેટ હોય એકદમ ચોખ્ખી, બરાબર, ચળકાટવાળી, એવી સ્ટીલની પ્લેટમાં તમે જોવો તો એમાં આપણને આપણું થોડું પ્રતિબિંબ દેખાય, પ્રકાશ હોય છે એમાં પરાવર્તન પામતો દેખાય. સ્ટીલની ચમચી હોય, બરાબર, આ પ્લેટ અથવા તો ચમચી હોય, આપણે જોયું હોય તો ઘણીવાર તડકામાં વાસણ સુકાતા હોય ને તો એના ઉપર સૂર્યપ્રકાશ પડે ને તો એ ચાદર એટલે જે પ્રતિબિંબ હોય છે ને આપણને દિવાલ ઉપર જોવા મળે. એ શેના કારણે? કારણ કે સૂર્યના કિરણો એના ઉપર પડે છે, ત્યાંથી પરાવર્તન પામે છે અને દિવાલ ઉપર જોવા મળે, બરાબર.
પાણીની સપાટી પ્રકાશનું પરાવર્તન કરે છે. આપણે ઘણીવાર પાણીમાં જોઈએ ચોખ્ખું પાણી, શાંત પાણી હોય છે, એમાં આપણને આપણું પ્રતિબિંબ દેખાય. અરીસો એ તો ખ્યાલ જ છે, આપણે અરીસામાં જોઈએ એટલે આપણે સામે જેવા હોય એવા દેખાઈએ. તો અરીસો છે એ પણ શું કરે છે? પ્રકાશનું પરાવર્તન કરે છે. તો આ બધી વસ્તુઓ છે એ પ્રકાશનો પથ બદલી શકે છે, એટલે કે પ્રકાશનો માર્ગ બદલી શકે છે, એનું પરાવર્તન કરી શકે છે. હવે આવે છે સમતલ અરીસો. સમતલ અરીસો એટલે કયો? આપણે જે ઘરે જે અરીસો હોય સીધો સપાટ હોય એને સમતલ અરીસો કહેવાય. તો સમતલ અરીસાની સામે આપણે કોઈ પણ વસ્તુ મૂકીએ, માની લો કે તમે મીણબત્તી મૂકો છો સમતલ અરીસાની, આ સમતલ અરીસો છે, અહીંયા તમે મીણબત્તી મૂકો છો, તો મીણબત્તી તમારી વસ્તુ થઈ, બરાબર. સમતલ અરીસામાં તમને અંદરની બાજુ એક બીજું મીણબત્તી દેખાશે, એ કહેવાય છે મીણબત્તીનું પ્રતિબિંબ. તો વસ્તુ અરીસાની અંદર એનું પ્રતિબિંબ. તો સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ હંમેશા કેવું મળે? આભાસી, ચત્તુ, વસ્તુના કદ જેટલું, બરાબર. સમતલ અરીસાની સામે તમે જે મીણબત્તી મૂકેલી છે, તો મીણબત્તીનો ઉપરનો ભાગ સળગતો, અથવા તો કોઈ પણ વસ્તુ મૂકેલી છે, માર્કર પેન મૂકેલી છે સમતલ અરીસાની સામે, તો ઢાંકણું છે એ મને પ્રતિબિંબમાં ઉપરની બાજુ જ દેખાશે અને નીચેનો ભાગ પ્રતિબિંબમાં નીચે જ દેખાશે. એટલે કે પ્રતિબિંબ કેવું થયું? ચત્તુ, બરાબર. એટલે કે એમાં ઢાંકણ પ્રતિબિંબ, અરીસો અહીંયા છે, માર્કર પેન અહીંયા છે, પ્રતિબિંબમાં જો તો ઢાંકણું મને નીચે દેખાય તો એને ઉલટું કહેવાય. પણ અરીસામાં આપણને કેવું દેખાય છે? ચત્તુ, વસ્તુના કદ જેટલું, એટલે કે માર્કર પેન જેવડી છે એવડું જ પ્રતિબિંબ આપણને અરીસાની અંદર જોવા મળશે, બરાબર. તો એ વસ્તુના કદ જેટલું પ્રતિબિંબ છે. આભાસી પ્રતિબિંબ એટલે કેવું? તો આપણને એવું લાગે છે કે પ્રતિબિંબ છે એ અરીસાની અંદર છે, બરાબર. એટલે એક રીતે જોવા જોઈએ તો આપણને એમ લાગે કે અરીસાની પાછળ પ્રતિબિંબ છે રચાયેલું, પણ અરીસાની પાછળ કઈ હોતું નથી, એ આપણને અંદર જોવા મળે છે. એને તમારે પડદા ઉપર ઝીલવું હોય, એટલે કે તમારે કોઈ પણ જગ્યા પર પ્રતિબિંબ મેળવવું હોય તો તમે પ્રતિબિંબ મેળવી શકો નહીં. એટલા માટે એને કેવું કહેવાય? આભાસી પ્રતિબિંબ એટલે એવું કે જેને પડદા પર ઝીલી શકાતું નથી, બરાબર. હવે અહીંયા અરીસો છે, આ બાજુ વસ્તુ મૂકેલી છે, એનું પ્રતિબિંબ પડે, તમને એવું લાગે કે અરીસાની પાછળ છે, તો અહીંયા તમને એવું લાગે કે હું કોઈ કાગળ મૂકું તો એ પ્રતિબિંબ મને કાગળમાં દેખાશે, તો એવું થતું નથી. કારણ કે આભાસી પ્રતિબિંબને ક્યારેય પડદા ઉપર ઝીલી શકાતું નથી. તો પડદા ઉપર જેને ઝીલી ન શકાતું એવા પ્રતિબિંબને કહેવામાં આવે છે આભાસી પ્રતિબિંબ, બરાબર. પછી સમતલ અરીસા માટે બીજી એક વસ્તુ કે એમાં અરીસાથી વસ્તુ જેટલા અંતરે હોય છે, પ્રતિબિંબ અરીસાની અંદર તેટલા જ અંતરે જોવા મળે છે. એટલે કે અહીંયા અરીસો મૂકેલો છે, અહીંયા કોઈ વસ્તુ છે, તો આ જેટલું અંતર છે વસ્તુ અને અરીસાની વચ્ચે જેટલું અંતર છે, એટલું જ અંતર અરીસાની અંદર તમને જ્યાં પ્રતિબિંબ મળે છે ને ત્યાં પણ એટલું જ અંતર હોય. એટલે કે બંને અંતર કેવા હોય? સમાન અંતર હોય. જે વસ્તુ વસ્તુ અરીસાની અંદર વસ્તુ પણ આપણને એટલી જ દૂર જોવા મળશે, બરાબર. વસ્તુને તમે નજીક લઈ જશો તો અરીસાની અંદરનું પ્રતિબિંબ પણ નજીક આવતું જશે. વસ્તુને તમે દૂર લઈ જશો તો અરીસાની અંદરનું પ્રતિબિંબ પણ કેવું થતું જાય છે? દૂર જતું જાય છે. પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગમાં રચાય અને એને પડદા ઉપર ઝીલી શકાતું નથી. એટલા માટે પ્રતિબિંબ કેવું છે? આભાસી. તો સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ હંમેશા આભાસી, ચત્તુ એટલે કે સીધું અને વસ્તુના કદ જેટલું જોવા મળે છે. ખાલી એમાં ફરક કયો પડે છે કે શરીરનો જમણો ભાગ છે ડાબો અને ડાબો ભાગ છે જમણો. શરીરનો ને કોઈ પણ વસ્તુનો, બરાબર. તમે અરીસાની સામે તમે જમણો હાથ ઉપર કરશો એટલે તમને એવું લાગશે કે અરીસામાં ડાબો હાથ ઉપર થયેલો છે, બરાબર. તમે આ બાજુનો હાથ ઉપર કરો એટલે અરીસામાં તમે ફરીને જુઓ તો આ હાથ ઉપર થયેલો હોય એટલે આપણને એવું લાગે કે ડાબો હાથ છે, પણ ખરેખર હોય જમણો. તો એમાં જમણો ભાગ છે ડાબો અને ડાબો ભાગ છે એ પ્રતિબિંબમાં કેવો દેખાય છે? જમણો. એટલે કે પ્રતિબિંબ ઉલટાઈ જાય છે, ડાબી બાજુનું જમણી બાજુ, જમણી બાજુનું ડાબી બાજુ દેખાય છે, બરાબર. તો આમાંથી જો કોઈ નું ધ્યાન હોય કે નહીં, પણ હવે ફરીવાર તમે ક્યારે રસ્તા પર એમ્બ્યુલન્સ જોવો ને તો એમ્બ્યુલન્સનો જે આગળનો જે સ્પેલિંગ હોય છે ને એમાં ઊંધો લખેલો હોય, બરાબર. એટલે કે તમે અત્યારે તમારી ચોપડી કે કોઈ પણ વસ્તુ